હલો નમસ્તે. ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગમાં લેક્ચર સિરીઝમાં આપનું સૌનું સ્વાગત છે. આજે આપણે ચેપ્ટર નંબર 2 વર્ક સ્ટડી સ્ટાર્ટ કરવા તરફ જઈ રહ્યા છીએ. વર્ક સ્ટડી છે એ ચેપ્ટરના બે ભાગમાં વહેંચવામાં આવે છે. પ્રથમ ભાગ છે એ છે મેથડ સ્ટડી અને દ્વિતીય ભાગ છે એ છે વર્ક મેઝરમેન્ટ. તો આપણે સૌ પ્રથમ વર્ક સ્ટડીના પ્રથમ ભાગ એટલે કે મેથડ સ્ટડી ઉપર ફોકસ કરીશું. મેથડ સ્ટડી છે એ ઇન્ડસ્ટ્રીમાં પ્રોડક્ટિવિટી વધારવા માટે જે ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે પ્રોડક્શન રેટ વધારવો, વેસ્ટેજ ઘટાડવું, પ્રોડક્ટની ક્વોલિટી ઇમ્પ્રૂવ કરવી, પ્રોડક્ટને સિમ્પ્લિફાઈ કરવી, પ્રોડક્ટની કોસ્ટ ઘટાડવી. તો આ બધા જે એરિયા છે એ ઉપર મેથડ સ્ટડી છે ફોકસ કરે છે. તો મેથડ સ્ટડી છે એ કોઈ ઇન્ડસ્ટ્રીના પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલ નથી, પણ ઇન્ડસ્ટ્રીના તમામ ફંક્શન છે, તમામ એક્ટિવિટી છે, તમામ ડિપાર્ટમેન્ટ છે એને ઇમ્પ્રૂવ કરવા ઉપર ફોકસ કરે છે. તેથી આપણે મેથડ સ્ટડીને એ રીતના વ્યાખ્યાયિત કરી શકીએ કે એક એવી પદ્ધતિ છે કે જે કામને સરળ બનાવે છે અને કામને આર્થિક રીતના કઈ રીતના પોસાય તે રીતના વિકસાવે છે. તો મેથડ સ્ટડી એ એક પદ્ધતિસર રેકોર્ડિંગ કરે છે અને રેકોર્ડિંગ કરેલી હકીકતોના આધાર ઉપર હાલની જે પ્રોડક્શન સિસ્ટમ છે એને સુધારવા તરફ પ્રયાસ કરે છે. તો એટલે આપણે વ્યાખ્યા એ પ્રકારે કરી શકીએ કે મેથડ સ્ટડી એ પદ્ધતિસરની રેકોર્ડિંગ અને સુધારણા લાવવા માટેની વિવેચક પરીક્ષા છે. તો મેથડ સ્ટડીના આપણે અલગ અલગ પગલાં જોઈએ તો સૌપ્રથમ એનું પગલું છે સિલેક્શન, પછી છે રેકોર્ડ, ત્યારબાદ એક્ઝામિન, ચોથા નંબર ઉપર છે ડેવલપ, પાંચમા નંબર ઉપર ઇવેલ્યુએટ, છઠ્ઠા નંબર ઉપર ડિફાઇન, સાતમા નંબર ઉપર ઇન્સ્ટોલ અને આઠમા નંબર ઉપર મેન્ટેન. તો આ 8 સ્ટેપમાં મેથડ સ્ટડી છે એની પ્રોસેસ છે એ કમ્પ્લીટ થાય છે. તો આજે આપણે મેથડ સ્ટડીના આ 8 પગલાં વિશે ડિટેલમાં વાત કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ તો પ્રથમ જે સ્ટેપ છે સિલેક્શન, એ સ્ટેપમાં કોઈ જોબ, કાર્ય કે પ્રક્રિયા કે જેને આપણે ઇમ્પ્રૂવ કરવી છે તેના ઉપર ફોકસ કરવામાં આવે છે, તેને સિલેક્ટ કરવામાં આવે છે સ્ટડી માટે. તો પ્રથમ સ્ટેપમાં જે સિલેક્શન પ્રક્રિયા છે એ કોઈ જોબને સિલેક્ટ કરવામાં આવે અથવા તો કોઈ ટાસ્ક એટલે કે એક કાર્ય કે જેમાં ઘણી બધી એક્ટિવિટી ઇન્વોલ્વ હોય એવા કોઈ કાર્યને પસંદ કરવામાં આવે અને અથવા તો કોઈ જોબની પસંદગી કરવામાં આવે કે કોઈ પ્રક્રિયાની પસંદગી કરવામાં આવે કે જેને આપણે ઇમ્પ્રૂવ કરવા જરૂરી બને છે. તો સિલેક્શન પ્રક્રિયાનો ઉદ્દેશ્ય એ છે કે જે જોબ, પ્રક્રિયા અથવા તો કાર્યને આપણે સુધારવું છે, ઇમ્પ્રૂવ કરવું છે, એને આપણે સિલેક્ટ કરીએ છીએ. ત્યારબાદ જે તે જોબ, કાર્ય કે પ્રક્રિયા આપણે સિલેક્ટ કરેલા છે તેને આપણે રેકોર્ડ કરીએ છીએ, તેને લગતી માહિતીને આપણે રેકોર્ડ કરીએ છીએ. રેકોર્ડ કરવા માટે આપણે ટેબલ, ચાર્ટ, ગ્રાફ અથવા તો કોઈ ડાયાગ્રામનો ઉપયોગ કરી અને આપણે પ્રક્રિયાને લગતી, જોબને લગતી કે કોઈ કાર્યને લગતી માહિતી છે એ રેકોર્ડ કરવામાં આવે છે. એન્જિનિયરિંગમાં કોઈ પણ માહિતીને સચોટ રીતના દર્શાવવા માટે ચાર્ટ, ડાયાગ્રામ કે ગ્રાફનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો રેકોર્ડિંગ ટેકનિકમાં આપણે અલગ અલગ ચાર્ટ, ગ્રાફ અને ડાયાગ્રામના મદદથી જ જોબ, કાર્ય કે પ્રક્રિયાને લગતી તમામ માહિતી છે, તમામ વિગતો છે આપણે નોંધશું. એ વિગતોની નોંધ લીધા બાદ આપણે એને એક્ઝામિન કરીએ છીએ. તો એક્ઝામિન કરવા માટે મેથડ સ્ટડી છે એમાં આપણે એમને પ્રશ્ન પૂછી અને એક્ઝામિન કરીએ છીએ. એ પ્રશ્ન પૂછવા પાછળનો ઉદ્દેશ્ય એ છે કે આપણે એ જે કોઈ પદ્ધતિ, જે કોઈ કાર્ય અથવા તો જે કોઈ જોબ ઉપર આપણે સ્ટડી કરીએ છીએ એનો ઓબ્જેક્ટિવ તપાસવો, એનો હેતુ તપાસવો, એનો સ્થળ તપાસવું, એની સિક્વન્સ એટલે કે એનો ક્રમ છે એ તપાસવો, કયા વ્યક્તિ દ્વારા થયું એ આઈડેન્ટિફાઈ કરવું અને કયા પદ્ધતિથી એ પ્રોસેસ કમ્પ્લીટ થઈ એને લગતા વિવિધ પ્રશ્નો પૂછીને આપણે
જે કોઈ તથ્યો બીજા સ્ટેપમાં આપણે ચાર્ટની મદદથી, ડાયાગ્રામ કે ગ્રાફની મદદથી રેકોર્ડ કરેલા છે એને તપાસવામાં આવે છે, પરીક્ષણ કરવામાં આવે છે. એક્ઝામિનના સ્ટેપ બાદ જે કોઈ માહિતી આપણી સામે આવે છે એના આધાર ઉપર આપણને અલગ અલગ એરિયા છે એ ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે, ડેવલપ કરવા માટે આઈડેન્ટિફાઈ થશે. તો આપણે જે કોઈ જોબ કે પદ્ધતિ છે એને વિકસાવવા માટે અલગ અલગ વૈકલ્પિક સોલ્યુશન છે એ ડેવલપ કરશું. કે જે કોઈ જોબ આપણે જે પદ્ધતિથી પરફોર્મ કરીએ છીએ એ અલગ અલગ અલ્ટરનેટ પદ્ધતિથી પરફોર્મ થઈ શકે કે નહીં. તો એને લગતા અલગ અલગ વૈકલ્પિક પદ્ધતિઓ છે એ આપણે ચોથા સ્ટેપમાં વિકસાવીએ છીએ. અલ્ટરનેટ સોલ્યુશન અથવા અલ્ટરનેટ વૈકલ્પિક પદ્ધતિઓ જે આપણે વિકસાવીએ છીએ એને આપણે હવે ઇવેલ્યુએટ કરશું. ઇવેલ્યુએટ કરવા માટે આપણે એ પ્રકારે મૂલ્યાંકન કરી શકીએ કે એક જોબ અથવા એક એક્ટિવિટીને પરફોર્મ કરવા માટે અલ્ટરનેટ પદ્ધતિઓ જે અવેલેબલ છે તેમાંથી બેસ્ટ મેથડ કઈ છે, સિમ્પલ મેથડ કઈ છે, એના આધાર ઉપર આપણે જે કોઈ પદ્ધતિ છે એને આપણે ઇવેલ્યુએટ કરીએ છીએ કે જેથી આપણે બેસ્ટ મેથડ, ઇકોનોમિકલ મેથડ અને સિમ્પલ મેથડ છે એ ફાઇન્ડ કરી શકીએ. ત્યારબાદ જે બેસ્ટ મેથડ આપણે ધ્યાનમાં આવી છે તેને આપણે નવી પદ્ધતિ તરીકે, ડેવલપ પદ્ધતિ તરીકે લોકો સમક્ષ આપણે ડિફાઇન કરશું, રજૂ કરશું. તો એ પદ્ધતિ સાથે સંકળાયેલા તમામ લોકોએ, ચાહે કોઈ ડિપાર્ટમેન્ટના હેડ હોય, મેનેજર હોય કે જે વર્કરો જે મશીન ઉપર કામ કરવાના છે, જે પદ્ધતિને ઇમ્પ્લિમેન્ટ કરવાના છે, તેની સમક્ષ આપણે નવી પદ્ધતિ છે એને નિર્ધારિત કરી અને રજૂ કરીએ છીએ. એ રજૂ થઈ ગયા બાદ આપણે એ પદ્ધતિ પ્રમાણે વર્કરો કામ કરી શકે, નવી પદ્ધતિ પ્રમાણે, વિકસિત પદ્ધતિ પ્રમાણે કામ કરી શકે એટલા માટે આપણે એ સ્ટાફને ટ્રેનિંગ આપીએ છીએ, તાલીમ આપીએ છીએ. તો 7મા નંબરના સ્ટેપમાં પદ્ધતિને શોપ ફ્લોર ઉપર વિકસાવવા માટે, ઇમ્પ્લિમેન્ટ કરવા માટે આપણે નવી પદ્ધતિ પ્રમાણે વર્કરો કામ કરી શકે, નવી પદ્ધતિ પ્રમાણે કામ કરવા વર્કરો સક્ષમ બને એટલા માટે આપણે એને ટ્રેનિંગ આપવી જરૂરી બની. ત્યારબાદ એ પદ્ધતિ ઇન્ડસ્ટ્રીમાં એકચ્યુઅલી જ્યારે એપ્લાય થઈ જાય, વર્કરો એ નવી પદ્ધતિ પ્રમાણે કામ કરવાનું શરૂ કરી દે, ત્યારબાદ એનું નિયંત્રણ રાખવું, એનું સુપરવાઇઝિંગ કરવું જરૂરી બની જાય, જેથી વર્કરો છે નવી પદ્ધતિ પ્રમાણે કન્ટિન્યુઅસલી વર્ક કરી શકે. એના માટેના કોઈ રૂલ્સ રેગ્યુલેશન આપણે ડિફાઇન કરી શકીએ, એના માટેની કોઈ ગાઈડલાઇન છે, આઉટલાઇન છે એ ડિફાઇન કરી શકીએ કે જેથી કરીને વર્કરો છે એ નવી પદ્ધતિ પ્રમાણે કામ કરવા માટે ટેવાઈ જાય. 8મા નંબરના મેન્ટેનના સ્ટેપમાં એ પદ્ધતિ લાંબા સમય સુધી મેન્ટેન રહે એના માટેના સુપરવાઇઝિંગ ટેકનિક છે અપનાવવામાં આવે છે. તો આ હતા મેથડ સ્ટડીને લગતા 8 પગલાં કે જેના દ્વારા મેથડ સ્ટડી છે ઇન્ડસ્ટ્રીમાં એપ્લાય કરવામાં આવે છે અને તેની મદદથી આપણે કોઈ એક વિકસિત પદ્ધતિ, કામ કરવાની કોઈ વિકસિત પદ્ધતિ છે આપણે વિકસાવી શકીએ છીએ અને એના પરિણામે પ્રોડક્ટિવિટી છે એ વધારી શકીએ છીએ. તો આ હતું મારા તરફથી. તમને કોઈ પ્રશ્ન હોય તો એ તમે નીચે કમેન્ટ સેક્શનમાં ટાઈપ કરી શકો છો. થેન્ક યુ વેરી મચ. તમે મને ફેસબુક અને જીમેલ ઉપર કોન્ટેક્ટ કરી શકો. હેવ એ ગુડ ડે.